મારા બાપના ગોવિંદની દેવી મારા બાપા પ્રતાપ સંગની બાપ એ જગતમાં ઝાડવાનો વનરાનો ઓધ હોય અને વનરાને ઓલા ઝાડવાનો ઓધ હોય બાપ ઝાડવા થકી ઓલા વનરા રૂડી હોય અને વનરા થકી ઝાડવા રૂડા હોય પણ જે આપણા સમાજની દીકરીઓ આપણા સમાજની મામુ જેને કસોટી બેઠેલી મારી માં વેજુ દીકરી હતી પણ બાપની દેવીના કન્યાને કોઈ અગરબત્તી કરેવો સોળવો રહ્યો નહીં આપણી સમાજની દીકરીના જેટલા વખાણ કરી એટલા ઓછા પડે એમ છે ઘણી વખત સુરેશભાઈ અમારા નીતિનભાઈ કહેતા હોય પણ કે ભાઈ સમય નથી કયો કોઈ ધર્મ નથી કયું પણ માણસો વ્યા ગયા કે ભાઈ એની ભક્તિ કરવા વાળા એને ઓળખવા વાળા એને સમજવા વાળા એની જીની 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 રતિને ઓળખવા માણસો વ્યા ગયા પેલાના વડવા હતા ને પેલા હજી ધર્મ તો ઈનો ઈ છે ધર્મ ક્યાંય નથી ગયું પણ જો તમારો વિશ્વાસ તમારો ભાવ તમારો શ્વાસો ધર્મ હામો તમારો દોર હોવો જોઈએ અને કોઈ જગત કેતું હોય પેલા ધર્મ કાંઈ હાવ ખાવા પીવાનું ભૂખ્યું છે ધર્મ ખાવા પીવાનું ભૂખ્યું નથી મને વિહામાં ધર્મ તો એક ભાવનું ભૂખ્યું ધર્મ તો એક ભાવનું એ ભૂખ્યું મને વિહામાં ધર્મ તો એક ભાવનું ભૂખ્યું ભાવ મારી માં વેજુ પાસે હતો બાપની દેવીનો ભારત માથે લઈને ગામડે ગામડે રખડે કોઈ એની જગતમાં ધણી નતું પણ તેથી મારી માં વેજુ મદરી રાત બને ને મારા બાપ મારા બાપની દેવી મળી મારી વેજુડી નું કોઈ નથી પણ જ્યાં લગી તારા કડિયાનો કોઈ માલવી નો બને જ્યાં લગી તારા કડિયાનો કોઈ ધણી નો બને ને અને મારા વેજુડીના ખોડિયામાં જાવ કે પ્રાણ સન મળે તા હુધી મારા બાપની દેવી નો બસસો વ્યગરો મિલીશ પાડેલની માલિકા હાથ લીલો એક કુડો બનાવ્યો હતો જો દેવીની રતિ મળે ને તો જ દેવીને ખવારાય વર્ષો સુધી બેઠું રહેવાય અને દેવી ગતિ વગરનું ખાતી નથી બાપ પણ પાડેલની જગ્યામાં તો રૂજુક રસાવી દીધો છે ક્યારેક તમે જાઓ ને ચોકમાં હજી વાંજાનો પારિયો ઉભો કરી જાય તમારી નાચ ગોવિંદ દેવીનું એ દાણ છે
જેથી હાથ દિલનો એક કુડો બનાવ્યો કોરણીયો કુડો બનાવ્યો મારી નાય આવી કોઈ ગણસભા તર ગણ ભેદુ મારી નાય છે દેવીનો ગણવટ કર્યો હાથ દિલનો કુડો બનાવ્યો પણ અમારા વડિયારા કુળમાં દેવીની ભરીપૂરી જાતર બાંધે ને અને મારી મોમાઈનું લીલમ સોહરું હાથમાં શમશેર તલવાર માથે કળશો જે ભૂવો હોય ને મારી નાયતને લઈ અને જિલ્લા હણ જીલવા જાય મન બાપ નાગ ગોવિંદ મન નાગની મારા બાપ ના ગોવિંદ દેવી મળી વનભાઈ અકલ છે પૂછો આપ ની ધરતી પણ મારા બાબુડા અરે અઢી વસ્તી છે ને પણ કોઈ રાવો બને કોઈ દેખલો બને કોઈ ઓલા વાંદા કોને કોઈ લાગ માંડે અને બટા તો લાગે ને લાગ નો લઈ લઉં ને તેથી મને ગુડા ભરીને મને વિહરી ને મને ના ગોવિંદ ની દેવી મને ખાધું ખોટું થઈ જાય મારી નાગ ગોવિંદ ને તો છેતરા પણ અમને નાયત ને હોત છેતરી ને તો મારા બાપ ગોવિંદ પર મારા બાપ નાગ પર આવી ઊભી રહી કે મારી નાયત જાતા તો મારી માયારી રીહદી નો વારો છે અને વર્તા મારી હકદડી નો વારો તો વાંધા ને પસાડી નો મારું ને એ તો મને હકદડી ને મને નાગ ગોવિંદ ની દેવી ને મને કોઈ બોલી તો ઓડે રે પણ નાતો તારા કાન ફૂટાવે એ જતર તન જરાય આવી ગઈ જોગણી રે બાપ જો છે ની મનો જીલી લઉં તેથી મને હાડોરી ના આસવાની જેવી મને મોબાઈલ મને ખોટ લાગી જાય મારી ના મારા દાદા વીર વાસરા
બાપ લુણગાએ ભક્તિ કરી છે મારી માં લુણગીએ જે ભક્તિ કરી આવી ભક્તિ હવે દુનિયામાં ન થાય મારી નાથ મારો બાપ લુણગો ખાલી ખેંચા લાકડા જગાડી અને ધૂપનો ધુવાડો કરે ને મારી માં લુણગી આખી જિંદગી એક આયતે રોટલો ઘડી મારા બાપ લુણગાને ખવારે આ દેવીનું ફૂલ પાડતી મારી માં લુણગી પણ લુણગા આ ભડ હવે જાવાની વેલા થઈ ગઈ છે છેલ્લી વેલા બરાબર મારા લુણગા ક્યાં મારી લુણગીના ભણતરમાં ભૂલ પડી કાલ જમીન બેઠી છે મારા બાપ લુણગાની દેવી મારા બાપ સીધી એકલની દેવી વાસાવડની જગ્યામાં કાલ વસ્તીનો કણુકો ખાઈને બેઠી છે મારી વસ્તી બતાવો પણ સીધી એકલની દેવી ને મારી લુણગીએ ટકોરો મારો તો મળતું બેઠું કર્યું હતું ને એમ જો વાસાવડની જગ્યામાં જો તૂટી નાયડું નો આધી દઉં ને તો મને ગુડા ભજને મને હકદડી લે મને સીધી ની દેવીને મને ખોટ લાગી જાય મારી નાથ માડિયા કુકડાના ભાગની દેવી મારી સુવાના શોકની દેવી મારી વડી બેસી મારી મુગલી પાવેલા ભેખની દેવી ત્રો મારી વડી બેસી તો જેનું જગતમાં કોઈ ન હોય ને નિરાધાર હોય ને નો ધણી મારી વડી બેસી એક દાક્ષણ હારાનો તો હવ હંગાત બને પણ ભાંગલનો વેરું તો મારી સુવાના શોકની દેવી મારી રજકાના રવાની દેવી મારી વડી બેસરી કરી જાય છે કુકડિયા મારી ભોજન એ મારી તેરા દાવામાં
મારા વાહાવડી ધારાનો મારા બાપા પંથકનો રાગ છે સુરેશભાઈ પેલાના વડવા રાગ કરતા અટાણે અમારી બિલડીની જગ્યામાં આ રાગ થાય છે મારા બાપ દેવી જમવા ઉતરે ને પગા મામા ગમે એ રાગ કરે ને દેવીને ભૂવો નો ધૂણે પણ આ રાગ કરે ને તે દેવી ઉગાવો થાય મારા બાપ એ મારા બાપ સીધીની દેવી એક દાક્ષણ એ મારા મુગલાના પેટમાં કુકડા બોલાવ્યા હતા ને એ મારી વસ્તી કોઈ મારા મરઘા મારા કુકડા કોઈ ખાઈ જાય અને જો પેટમાં ન બોલાવું તો મને સીધી એકલની દેવીને મને કોઈ નાખી જમખા ને વધારી ખજૂરી રે મારી પાડો ઇજરવાનો કોઈ મારી સીધીની વસ્તીમાં તો કોઈ આંગળી સીધે અને ગુરુના કોઠાની દેવી મુગલી ભરૂસી તો પોસા હિસાબ ન લઉં તો મને સીધી એકલની દેવીને મને મોગીને મને ખોઈ નાખી છે મારી નાય મારા લથડાના ટેકા મારા લથડાના મારા ટેકા આય મારા બાપ ગાડમાં જો એના ધરાઈની જગ્યામાં મારો બાપ ગાડમાં બાબા ગજનો વાવતો સડાવીને બેઠો છે બાપ અટાણે સુરેશભાઈ
આ બધાય કહે કે ભાઈ મારો બાપ રખો, મારો બાપ રખો, પણ જે મારો બાપ રખો રહ્યો નહીં પોતે મારો બાપ દાડમો છે મારી. પણ બાપ જ્યાં જ્યાં મારા બાપ દાડમાની જગ્યા છે ને ત્યાં કોઈ મારી કાળીવેલ સમાજથી દેવાતું નથી. એની રજા મંજૂરી હોય તો એની જગ્યામાં રહેવાય છે બાપ, નકર એની જગ્યામાં રહેવાય નહીં. પણ મારા બાપ દાડમાની કીધી કરવી પડે, એના કયામાં રહેવું પડે. ગામડે ગામડે મારો બાપ દાડમો બેઠો છે, પણ મારી નાયતનું રક્ષણ કરે છે ને, મારી નાયતનું રખોપો કરે છે ને, મારો બાપ રખો કે છે ને મારી નાયત. પ્રટાણ ધરાઈની જગ્યામાં અનેક રોતાના સાના રાખે છે કે કદાચ કોઈની દેવી કવળ વહી ગઈ હોય, એની દેવીને જવાબ ન દેતી હોય, અને ધરાઈની જગ્યામાં હોશિયાર આહુડા પાડે ને, તેથી મારો ધરાઈનો દાડમો વાત કરે છે મારા વિજયા કે મારી નાયતને તમારી નાયતનો ધણી બનાવું ને, મારી નાયતની દેવીને મારી નાયતનો ધણી બનાવું તો હું ધરાઈનો દાડમો બનાવું. અને જેને 20-20 વર્ષથી જેને દીકરા નથી થયા મારી નાયત, એ મારી નાયતને મારા ધરાઈના દાડમાં એ દીકરા દીધેલા છે. મનિકારી વેલના રખોલિયા મારા બાપ દાડના તન વિશ્વાસી તન વાલા લાગે, તન વિશ્વાસી તન જાળવા તન વાલા લાગે. હે મારા બાપ દાડમા તને તો વિશ્વાસી વાલા છે બાપ. હમણાં કમટિયાની જગ્યામાં દેવીએ ચાદર જમીને કેન્સર જેવા રોગ મટાડ્યા, ત્યાં સુગનો સામે તો મારો બાપ દાડમો બી નહોતો. હાલો હાલો મારી નાયત કીધી જો તમારી દેવીને ધણી ન બનાવું અને કદાચ કેન્સર જેવા રોગ હું પણ ધરાઈની જગ્યામાં કદાચ મળતું આવી જાય અને જો મળદાના પદ ન તોડું ને, એ તમને ધરાઈના દાડમાં મારી નાયતના કામસ્યા ખાધા ખોટા થઈ જાય મારી નાયત. તારી હમો શ્વાસો રાખો, તારી હમો ભાવ રાખો. પણ મારા વિજયા કદાક્ષન કોઈ લાગી આવે લાગ માંડે પેલા ધરાઈના દાડમાનો જોવો છે, અને તેથી અંતરની નાભીથી મને દાડમાને હાથ કરજે અને બાપ માથે આડિયારી પાઘડી વાળી હવામાનનો ગીડીઓ લઈ અને તું હાથ કરી પેલા તો જો તારી મોર જોવું મોરવ ને, એ તો તમને ધરાઈના દાડમાને મને ખાધું ખોટું થઈ જાય મારી નાય. મારા બાપ કાનવાની દેવીને બી હામો દીધો છે, પણ જો મારી રખાની ધરતીમાં કબા ન કરે, કબાથી બે ડગલા પાછા રે, અને જો કાનવાની દેવીને જો આપે હું ધરાઈનો દાડમો સંભાળવા ન આવું ને,
એ તો મને ધરાઈના દાડમાં મને ખાધું ખોટું થઈ જાય મારી નાય જગત રૂઠી જાય મારા બાપ દાડમાં જગત રૂઠી જાય પણ માયા ને લોકોની મારા ધરાઈના દાડમાં તું માયા ને લોકોની એક નાક્ષર કોઈ મારી નાયતની દેવ્યું એની વસ્તીની કીધી ન કરતી હોય અને બાપ મને ધરાઈના દાડમાં ટપોરો મારે અને જો મારી નાયતની દેવીને રીઝવી અને તેનું વસ્તીનો ધણી નો બનાવવું અને બાપ કોઈ વાંજિયા આવે તો વાંજિયાને જો હોના રૂપાના પારણા નો બનાવી દઉં ને તો મને ધરાઈના દાડમાં મને ખાધું ખોટું થઈ જાય મારી નાય माथे आटी हरी पागली वाली मन्नादी मन्नाद नूर खोपू करे अमरो बाप दायमो મારા બાપ દાડમાં દોય મારી ભાંગણમાં હો મારો ઘૂંટાણો મારો ખજીનો મારો ઘૂંટાણો મારો ખજીનો ઘૂંટાનો ખજીનો લથડાનો ટેકો જીના જીના પહોળાની જીવાય મારા
એ જગત વગર હાલે ભાઈઓ વગર હાલે હગા વગર હાલે બાબુ કોઈ નો હોય ને તો બધાય વગર રેડું જાય પણ દેવી વગર નો હાલો આય મારા બાપ સગલા બાવને કીધું મારા બાપ સગલા બાવલેજી ભાઈયું ખૂટે મનાત ભાઈયું ખૂટી હગા ખૂટી જાય હગા ખૂટી ભાઈયું ખૂટી જાય હગા ખૂટી જાય પણ દેવી કોઈ દી નો ખૂટે મારા બાપ કોઈ વડવાનું ફૂલ હોય ને કોઈ વડવાનું વાવેતર હોય ને વાવેતર કોઈ દી નો ખૂટે બાપ અમુક અમુક વડવાની કમાઈ એવી છે ને મારા બાપ કમાઈ થી દેવી ના આધીન છે અને આપણા વડવા એવી ભક્તિ કરી ગયા એલા દેવી કોઈ દી હારે પણ દેવી ને હરવી દઈએ આપણા વડવામાં સુરજભાઈ અમારા માંડલિયા કુળમાં અમારા પુંજરા બાબા થઈ દેવી હારના માની લીધા મારા પુંજરા હું હારી રીતે જીતો કેવી એની ભક્તિ કેવી છે દેવીએ ના પાડી હતી રવા દે મારા પુંજરા માટલીનો વ્યવહાર ન કરતો કે મારી કીધી નથી કરી ભારતની ચોરી કરી હતી મારી ના ભારતની માલિકા પૈસા હતા ને દેવીના બરાબર કુંજડા મારો સોરીઓ બન્યો ને એની અરે તારાથી વ્યવહાર ન થાય પણ બાપ તેથી દેવીને ઊભી રાખી દીધી મળી તારે મને ખાડો કરતી મને કુંજડાને દાટી દઈ છે રાધાના મારા માટલીનો વ્યવહાર કરવો હતો માટલીનો વ્યવહાર કર્યો અને પછી કુંજડા બાપાએ હાથમાં ત્રિકમ લીધો કે મારી દેવીની મારાથી કીધી ન થઈ ને અમારા ખાડો કરીને મારે ડટાઈ જવું મારી રાત હાથમાં ત્રિકમ લઈ અને દેવી હાથોથી ડટાવા હાલી નીકળ્યા ને મારી દેવીની કીધી ન થઈ તેથી દેવી હાથ મેળો રવાડો મારા પૂજના પાસો વળી જાકે મારા પૂજનાનો આત્મા આસો મારા પૂજનાનો પાસો વળજા મારા પૂજના ના મને હવે પાસો નો વળાય મારીથી મારી દેવીની કીધી નો થઈ ગઈ હવે તો મારા પૂજનાને ખાડો કરીને ડટાઈ જાવું પણ તેથી દેવીએ કીધું મારા પૂજના હું હારી ગઈ અને તું જીતી ગયો દેવીએ હારના માની લીધા મારી હમણાં કીધું ને કે ભાઈ સમય નથી ગયો માણસો વિયા ગયા મારા વાલા વઈ ગયા વદેશ ગાયા મારા દુકાન એ હસલા હતા ઈ ઉડી ગયા બાપ અટાણે આ દાદા ગોવા દાદાનો માંડવો છે પણ આ કે ને કે નરધનિયો માણા હું નીંદર ભેરો એને પેટ ભરવાનું કામ હોય બાપ પણ જાણ માણા હોય ને જાણને કોઈ દી નીંદર આવે નહીં જાણને કોઈ દી નીંદરું આવે નહીં એ મારા બાપ જગલા ભાવલે નીંદી પડી મંડળાની જગ્યામાં નબળ ભાગલો છો મારી હકતડી કોનો આધાર પણ જેને જેને દેવી હમો શ્વાસો રાખ્યો ને દેવીએ કોઈ દી માયા નથી કીધી મારી જગત રૂઠી ગઈ મારા બાપ જગલા ભાવ લઈ દેવી તું રૂઠી જગલા
નકર જીણા જીણા બહુડા અને રાજકોટની જગ્યામાં વરતમાં ગયો છે ત્યાં દુઃખ પડે કોણ ધણી બને અટાણ મારા બાપ રખાનો મારા સોલવરના રખાનો અને મારા દાદા ભાણજીનો આશરો પણ બટા વધે એટલે ગળિયુંમાં દુઃખ પડે અને જો ગગલા પાવલાની દેવી જો સોગડિયું સાડું ને દીદી મને હકડીને મને ખાધું ખોટું થઈ જાય અમારી યાદ જ ને કે બોલો કુડો ખેતી નાખું ને એમ જો કુડા ગઈને જો હું હકદડી જો ખેતી નો નાખું ને તો મને સગલા બાવલાની દેવીનો મને ખોટ લાગે મારા બાપ મારી પાવાની દેવી મારી હકદડી મારી સિધોય પણ જેમનો આગેવાન હે મારા દાદા હપાલ મારા હવા વેદના ભોળિયા નાગભા મારી મૂવિયાના ગલાલિયા માડવાની દેવી મળે છે મારી સુમીના માંગણના સાળ મારી રાણી મંગળાના બેરાજની દેવી
મારા બાપ ખેગારની મારા બાપ ભુરાજી મારા બાપ ભુરાજી એ મારા બાપ ભુરાની દેવી કિરસરાની જીગામાં નો આવડા પહોળા મારી નાચ પણ મારી કઈ લઈ જે દુનિયાની કેવા દ્રો દુઃખ કોને કહેવાય વેળા કોને કહેવાય જેથી કિરણની જીગામાં દેવી જમવા ઉતરી હતી ને સુરેશભાઈ થોડીક વાર દેવી ખોભરી ગઈ પણ હંમેશા ભૂલ મિલખામાં હોય ભૂલ કોઈ દેવીમાં ન હોય એ ભૂલ માણસમાં હોય દેવીમાં કોઈની ભૂલ પડે નહીં મારી નાય પણ જેથી કિરસરાની જીગામાં મારા બાપ ભુરાની દેવી થોડીક વાર ખોભરી ગઈ મારી વસ્તી મારી કીધી ન કરી હિમાળો સેવો પણ મારી નાચ દેવીને હિમાળો સેવો પણ મધરી રાત બની મારા બાપ ભૂરો ગળામાં આડકું હલવાઈ ગયેલું અને આંખમાંથી ટપ ટપ આફુડા પડી ગયા હવે હું ભૂરીઓ જગતમાં જીવીશ નહીં હું મરી જાય પણ તેથી મધરી રાત મારી પાવાની દેવી આવી મારા ભૂરિયા એક દી જો તારો ડોક્ટર સર્જન નો બની જાવ તેથી મને પાવાની દેવીને મને ખેગાની દેવીને મને ખોટ લાગી કિરસરાની જીગામાં કોઈ લાગ્યો લાગ માંડે કોઈ ભાગ્યો ભાગ માંડે અને હું હકતડી જેમ કોવિયાની જીગામાં રજવાડું ધુલાવ્યું હતું ને જો મેં રજવાડું નો ધુલાવું ને તો મને મલાઈના કાપડાની વેચની જેવી મને કોઈ લાગી યમા દુખિયા એ પણ ધર્મની અરે
જો ધર્મ આયરે પૂજાવું કમાઈ કરવી પડે, આહુડા પાડવા પડે, આયતમો બાળવો પડે, બાબા જોગી બની જવું પડે મારા બા. દેવી એકદમ નથી મળતી, પણ મારા વાઘેલિયા કુળમાં તમારા બાળા ભોળા પૂજાય મારા બાપ. અમુક હુરાપુરા અમુક બાળા ભોળા હોય ને દેવી પેલા એ કામ કરતા હોય બાપ. જ્યારે વસ્તીથી દેવી રૂઠી જાય ને, દેવી બાપ નો દે ને, કોઈ એવા બાળા ભોળા હોય ને દેવીના પગ પકડે અને દેવી પણ આહુડા પાડે. કદાચ મારી વસ્તી કડવી કહેને બની ગઈ છે, એ મારા બાપની દેવી મળે પણ કઈને દુનિયાને કેવા સુવા દેશ. મારી સીધુડી મેલડીના વાલા જયા છોડવા મારા બાલા ભોળા. કે કદાચ મારી વસ્તીમાં દુઃખ પડે અને મને બાલા ભોળાને યાદ કરે બાપ, જેના દુઃખમાં ભાગ ન લઈ લો તો મને બાલા ભોળાને મને ખોટ લાગી જાય મારા બાપ. અને બાપ જો મારી કરું ને આહુડા નો લૂછું તો જગતની માલિકા મને વાઘેલિયા કોના મને બાળા ભોળાને મને ખોટ લાગી જાય. જો બાપ જો મારા ભાઈ રાહુલ મિત્રો અમુક છોડવા અમુક એવા ગણવતી ખેડા ભાગ તમારા વાઘેલિયા કોના મારા ભરાપુરા મારા રાહુલભાઈ મિત્રો જ્યારે રિયા ગયા ને ત્યારે જગતના ઝાડવા રોયા હતા. જેના મોરતા અધૂરા એ મારા સદના જાડવા મારા ભાઈ રાહુલ અટાણે કેવી આયદો રે પૂજાય છે મારા ભાઈ રાહુલ બાપ. જ્યારે સોટની માલિકા આવી અને જેદી ન્યા ગયા ને તેદી વસ્તી કાળો કરવા મળી ગઈ મારા ભાઈ રાહુલ.
અમને રોતાના મેલી હાલી નીકળો બાપ પણ તેની વસ્તી પર આવી ઉભો રહ્યો મારી વસ્તી રો માં આહુડા પાડશો બાપ એક દીજો મારી દેવી પાસે જો ખમાની કરવા હું આપે રાહુલ જો નો આવું બાપ અને મારી વસ્તીના આહુડા પડે મને રાહુલ યાદ કરે ને જો હમણાં નો આવી ઉભો રહું એ તેદી મને વાગી ગયા ગુલા હુરા પુરા પણ ભાઈ મને રાહુલ નો ખોટ લાગી બાપ કાળજા વિધાણા હોય મારા બાપ એને ખબર હોય જેથી મારા રાહુલભાઈ જગત છૂટી અને જ્યારે જ્યારે આવે ને કરી દે મરી એ એના બાપ ને કેસ મરી જાય બાબા મારી સીધુડી મેલડી કીધી કરી દે મારી સીધુડી મેલડી જ્યાં રાખે ત્યાં ઉભો રહે અને ક્યારેક દુઃખ પડે તેથી મને રાહુલ યાદ કરજે અને તું હાથ કરીને જો હમો આવે નો ઉભો રહો ને તો મને વાગેલિયા કોના હુરા પુરા મને ભાઈ રાહુલ મને કોઈ લાગે મારા બાપ જાયા પોતી અરે મારા બાપ જોધી મારી ગુગરિયારી વાણવતી મારી માં પોતલી બાપની દેવીનો બસકો લઈ મારી નાગ એકલ બની પણ જ્યારે દ્રો અમુક ઇતિહાસના વાત કરીને તો વાતના ઝુકવી આ જાય મારા પણ જાયાજી દરબાર અને મારી માં પોતલીનો શબ્દ બધાણો તેથી મારી માં પોતીએ બોલી રાખી હતી જાયાજી તમારો મોટો દીકરો થાય ને મારા બાપની દેવીના બસકો સમજી આપો પણ બાપ મનખાથી ધર્મને ઓળખાતું નથી મારો બાપ આહલો મોટો દીકરો હતો
સંદરવાની લીલું નો કરાય મારા બાપ પણ મારા બાપ આ હલાય મારા બાપ જોધિયા એ દેવીના ભાગલા પડ્યા હતા આ દાદા મોટા હતા મારો બાપ જોધિયો વાત કરે કે ભાઈ એ માની બોલી છે માનું દેવું તારે પૂજવાનું છે બાપનું દેવું મારે પૂજવાનું દાદો આહલો ના પડે ના ભાઈ માનું દેવું કે હું નહીં પૂજું મારે તો બાપનું દેવું પૂજવું છે તેથી દેવીઓ હાટું તે પાના નખાણા તમારી ના મારા બાપ યા હલાના ભાગલે જઈ ઊભી બાપ યા હલાના ભાગલે જઈ ઊભી એક વાર પાનું નાખ્યું બીજી વાર નાખ્યું હાથ વખત પાના નાખ્યા હાથ વખત આહલાના ભાગલે જઈ ઊભી રહી હતી આહલો સમજો નહીં મરી નાખ અને આઠમી વખત પાનું નાખ્યું ને તો મારા બાપ જોધિયાના ભાગલે જઈ ઊભી રહી મારી ગુગરિયાની વાળ લઈ લે મારા જોધિયા લઈ લે મારી પોતડીનો બસકો પોતરીનું પડે પાટિયું લઈ લે અને એકથી મારા જોધિયાની જો વીણો હું વસ્તીનું મેવાડું મોરો સાવી દઉં એ જેની મને પોતરીની દેવી ને મને ગુગરિયાની મને મારવતીને મને ખોઈ જાય જોધિયાના પડેલ પડી એ ઓલા વેવારી વાણિયા ભણે તો વસ્તુનું વાણ અલગ લોકો ભાવવા પડે અને જો ઈ દોર્યું તો ભાવવા દઉં મારા માન સરોવર ના આસલા બાપ પણ જગતમાં ત્રો કેવી કમાય અટાણે દેવી પેલા મારા દાદા હાડ પૂજાય છે મારો હવા વેચનો ભૂલ્યો ના આયલો હળકવાનો પાલવનાર બાપ મારો દાદો હાડ જેથી અઘોર રણની માલિકા બે ભાઈ શિકારે ગયેલા અને સામગ્રી બંધુ શિકારાનો તગડ કર્યો અને સામગ્રી બંદૂકનો અવાજ કર્યો ને તો પોતાનો ભાઈ મારી નાય ગોર વણગણ માલિકા સમકી ગયા
અને હડકવા માંડો હાલવા મારા દૂધના બાગડા મેડા ભરવા ધરતી માથે અરગોટિયા ખાવા મિત્રો આ તો વેળા વેળાનું ધર્મ હોય બાપ તેથી મારા બાપ નાથાની દેવીને બહુ યાદ કરીએ છીએ મારી ભવાની દેવી કદાચ ના ધર્મને પૂજાવું હોય મને પોતાના ભાઈને ખોડામાં માથું રાખીને વદન ગિરાય છે કે અટાણે કોઈ પીર કોઈ પિતાંબર કોઈ દેવી કોઈ દેવસ્થાન અટાણે મારી પાવાની દેવી મારી હકદડી મારી મોમાઈ તો બાપ નથી દેતી પણ આ રાફડાની મારી પાસે કોઈ મણિધર નથી બેઠો આજ મારા ભાઈનો હડકવા પાલવે તો રાફડાની મારી પાસે મને લાગે મારા દાદા આ પર જાગી ગયા રૂપિયા જેવી ફળ માંડી હમ આવીને બેઠા કે કદાચ અટાણે જો મારા ભાઈનો હડકવા પાલવી દે ને મારી દેવી પેલા તારો પૂજાપો કરું તો મારા દાદા હપાડ કે હવા વેદના ભૂલ્યા ના હડકવા આયલો તો ને અને ફળ માંડી અને હડકવા મીડા સુખવા કદાચ તારી દેવી પેલા મારો પૂજાપો કર અને આજ જો હું આયલો હડકવા આજ જો હું પાલવું નહીં ને એ તો મને ગોદવાડિયા પુના મને દાદા હપાડ મને ખોઈ નાખી મારા નામની ફાડકી નાખે બાપ અને જો આયલો હડકવા નો પાલવી દઉં ને તો મને બાપ નાથાના ભજેલા મને બીજરના ભજેલા મને દાદા આપાડને ખોઈ લાગે પાવાની દેવી મારા બાપ નાથાની દેવી મારા ભાભી દેવી અર્જુન સુખની જગ્યામાં મારા બાપ બિદલાનું પડે આગ પોડું મારા બાપ બિદલાનું એ પડે આગ પોડું દેવી તો સુરેશભાઈ જગત ક્યાંક મઢમાં ગોતવા જાય કોઈ કે દેવી સંદર્ભમાં હોય કોઈ કે દેવી વસવેલીમાં હોય કોઈ કે દેવી ઢાકણમાં હોય કોઈ કે દેવી પ્યાલામાં હોય પણ દેવી તો કોક આત્મામાં બેઠી હોય જો તમારો આત્મા હાસો હોય ને તો પથ્થરમાં દેવી હોય મારા બાપ તેથી મારા બાપ બીજલને દેવીનો ભારત નો દીધો અને ભારત લઈને હાલી નીકળો મારા બાપ બીજલો પૂર્વની જગત છોડી દીધી હાલી નીકળો એટલે આમ શું કહેવાય મારે નથી કીધું કે ભાઈઓ ખૂટી જાય હગા ખૂટી જાય અમુક જગ્યામાં ભાઈઓ હારા તો જ હારા
નકર ભાઈઓ કરે ને એવું કોઈ ન કરે મારી લાઈફ. તો જેને જોયું છે ને એને ખબર હોય મારા બાપ. અયોધ્યામાં ભગવાન રામ ભરત લક્ષ્મણ ને શત્રુઘ્ન ભાઈઓ હતા પણ ભાઈ પ્રત્યે ભાઈ રોતા હતા. એમ મિત્રો જ્યાં મહાભારત રહીશું ને ત્યાં હમો અર્જુન અને હમો દુર્યોધન ઉભો તો ને બાપના દીકરા જ હતા મારી લાયક. એ કોઈ બીજા નતા પણ પોતાના બાપના દીકરા હતા. પણ ભગવાન કાળિયા ઠાકરે કીધું કે લે અર્જુન તારા ધનુષ માથે આ તીર ચડાવી અને યુદ્ધ કર. અર્જુન ને થોડીક બરાબર ભગવાન જોવો તો ખરા કે મારા બાપના દીકરા છે હમા કોણ ભાષા છે. પણ તેથી અર્જુન ને બહુ સારી વાત કરી દીધું કે ભાઈ તું કહેશ ને કે હમા મારા ઉભા છે હમા કોણ ઉભા છે. તારા હોય તો હમા નો ઉભા હોય. મારા બાપના દીકરા કોને કહેવાય. ભગવાન રામ 14 વર્ષ વનમાં આવી ગયા હતા ને ભરતને ગાદી મળવાની હતી સદાય 14 વર્ષ રામના પગરખા લઈને ગાદી માથે મેલી રોતો હતો. આને ભાઈઓ કહેવાય મારા બાપ. પણ પોતાનો ભાઈ જે ભારત લઈને વિયો ગયો મારા બાપ બીજલને જકારનો દઈ દીધો તો બિજલા આયા તારું કાઈ નથી કે. પણ તેરી મારો બાપ બીજલ નહીં પણ સંદર્ભા નહીં પ્યાલો નહીં ઢાકણી અને હુરવોના જગતના ઝાડવા જોતા જોતા આંખમાંથી શ્રાવણ ભાદરવાના ની એ મારા બાપ નાથાની દેવી મારી માં જલુના પોકારની દેવી મને બીજલાનો નોથારો કરોડ મળી. મને બીજલા તેથી મારા બાપ બીજલ પાસે આવી ત્યાં નથી નાય નથી કોઈ વસ્તી એટલે કોની પાસે બોલ પડ્યો હોય છે કોણ ધૂણું હોય છે મારી લાયક. અમુક અમુક ઇતિહાસ બની ગયા છે ને આપે થોડે ને આપને કે મારી લાયક કેવો સમય છે. ખબર મારી વસ્તી ને ખબર મારી લાયક મારા બીજલા આલુ ગમણી દેશ માથે પેલું ગામ આવે ને ત્યાં પડેલ કોડું માઇન્ડ જા મારા બીજલા અટાણા હાલમાં પડેલ કોડું છે. 5 દેરા છે 5મી સભી નથી છોડતી. વસ્તી બહુ છોટાડે પણ નથી છોડતી મારી વસ્તી મારા બીજલાનું પડેલ કોડું. અને એક દીધો આ પડેલ કોડાની માયા મેલું ને તો મને પાવાની દેવી ને મને નાથાની દેવી ને મને કોઈ લાગ્યો.
આવો બને કોઈ માથા વગરનો મેખો જાગે અને મારી વસ્તી માથે કોઈ લાગ માને મારા પડેલ કોડા હામી કોઈ નજર માને અને કદાચ મારી નબળ વસ્તી જોઈ કોઈ આંગળી સીધે બટા અને જો પોસેથી ઉતર ન લઉં ને તેથી મને બીજા ગરીબની દેવીને મને હાથ પકડીને કોઈ નાખી મારા બાપ નાથા ને મારી માં જલુ ને હિતે રીતે વરાના વાળા દીધી ગયા મારી નાઈ જેથી જોતલ તુની જગ્યા છોડીને જંજવાણની જગ્યામાં અમારા નાથા બાપા પાસે યકો હતો મારી નાઈ યકો લઈ મારી માં જલુ મારા બાપ નાથા આગોર વનવગડાની મલિકા લાકડા કાપે અને લાકડા કાપીને પોતાનું જીવન ગુજારો કરતા પણ પેલાનો સમય એવો હતો અગોર રણ મારી નાય થાય જુદુડાની જગ્યામાં મારા બાપ નાથા મારી માં જલુ જંગલની માલિકાની લાકડા કાપીને આયલા આવે પણ પેલાનો સમય એવો કે ગઢ હતા ગઢના દરવાજા આજ પડે ને એટલે જંગલની માલિકા જંગલના જનાવરાની બીક ગઢના દરવાજા બંધ થઈ જાય પોતાનો યકો લઈ મારી માં જલુ મારા બાપ નાથા આયલા આવે હાલતા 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 થોડાક સેટા રહ્યા ને રૂજ ચડી ગયેલી મારા બાપ આંજ પડી ગયેલી મારી માં જલુ કે છે નાથા ડોહા 70 વર્ષની ઉંમર થઈ ગઈ મારા નાથિયા તારો યકો આઈ ગયો રૂજ વળી ગઈ છે હાંજા ઢળી ગઈ છે અને કદાચ આ ગઢનો દરવાજો બંધ થઈ જાય ને સિમલા જનાવર આપણને જીવવા નહીં દે મારા નાથિયા આ પેલાની માવ મારી માં જલુ કે છે કદાચ હું જલુડી મરી જાય છે મારા બાપ નાથા બહુ એકાને આગ્યો પણ એકાથી થોડુંક સેટું રહ્યું ને જ્યાં મારી રાજલ નો કોઠો મારી કોઠા પાસે આવીને કોઠીઓ ઝૂકી ગયો કોઠીઓ પડી ગયો મારા નાથિયા કોઠિયાને ઉભો કર ગઢના દરવાજા બંધ થઈ જાય સિમના જનાવર આપણને મારી નાખશે કાઈ યકો બેલી દે હાલ મારા નાથિયા દરવાજા અંદર વહી જાય ના મારી જલુ મારા રુદિયાથી વાલો મારો કોઠિયો મારા રુદિયા વાલો મારો કોઠિયો અમુક જનાવરા અમુક ઝાડવા દેવી આરે પીરાઈ ગયા અમારા દેલવાણીના કુળમાં શેડિયા સાંગના તાલુકાની દેવી મારી બા કેસરીની પડાયુની દેવી એ હાડા તણતી ઉધી મણાને આસ નથી અડવા દીધી મકોડો માથે નતો ચડવા દીધો શેડિયો સાંડ માથે ઉભો રહી ગયો ધીંગાણામાં કાયમ આવી ગયા મકોડો માથે ચડવા આવે ને શેડિયો સાંડ ફૂંક મારીને મકોડાને ઉડાડી નાખે અને જ્યારે
પોતાનો અંગી સંસ્કાર લીધો ને હારે પોઠિયાને મારી દીધો હાલમાં અટાણે એ પોઠિયાના ઘૂઘરા પીડાસ મારી નાખ્યા મિત્રો કે મારા બાપ ના થાને એના જીવથી વાલો પોઠિયો ન્યામાની જલુ પોઠિયાને મેલીને મારાથી જવાય નહીં પણ તેની મારી માં જલુએ ખરાબ આપ્યો કે આ કોઠાવાળી રાજાને તારા પોઠિયાના આયા પગ ભાંગ્યા કે કોઠાવાળી આંભળી ગયું 80 વર્ષની ડોહલડી બની આવી ઉભી થઈ મારી જલુડી મને યાદ કરી પણ મને યાદ કર જો હટાણો તો તારા પોઠિયાને ઊભો ન કરું ને એ તો મને ગુગરીના ગમકારની દેવી ને હાડડીના હાડકાની દેવીને મને કોઈ લાગે કોઠિયાને જીવનદાન દીધું તો નથી આ દેવી કામ કરે આ હિતેર વરહ વાગ્યા નીકળી ગયા તમારા વાંજિયા મેળા ભાંગે ને તમારી કોઠાવાળી ભાંગે હો જા મારી જલુ મારા નાથિયા જો હિતેર વર્ષે જો હાથ દીકરા નો દઉં ને એ તો તમને નાથાની દેવીને અને જલુની દેવીને મને ખોઈ લાગી